હેલો વન્સ અગેન કમિંગ બેક મારી ચેનલ સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. તમે વિડીયો જોઈ લીધો. આજે શેની રેસીપી છે તમને ખબર પણ પડી ગઈ. આજે આપણે કાચી કેરીમાંથી બનાવશું. ઉનાળો આવી ગયો, ગરમી આવી ગઈ અને કાચી કેરી પણ આવી ગઈ. માર્ચ મહિનાની શરૂઆત થાય ને, હોળી પહેલાં જ આંબે મોર આવે. આમ કેરીના જે ફૂલ હોય ને એને મોર મંજરી કહેવાય. એટલે કહેવત છે કે આંબે ડોલે મંજરી અને કોયલ બોલે. કોયલ પણ, અને એવું કહેવાય કે કોયલને આ મોર બહુ જ ભાવે. ખબર નથી, કોયલની ભાષા તો મને તો નથી જ ખબર પડતી, પણ લોકો કહે છે કે કોયલને એટલો બધો મોર ભાવે ને આંબાની મંજરી, એટલે એ ખાઈને એના મોઢું અને હોઠ જીભ છે ને એ પેઇનફુલ થઈ જાય, પાકી જાય, એટલે એ કું કું કરતી હોય છે. જે હોય તે, પણ આપણને કોયલનો અવાજ બહુ ગમે. આવી આ કેરી, પછી નાની નાની કેરી થાય અને આપણું મોઢામાં પાણી, આંબા ઉપર ધ્યાન પડે ને ત્યાં આપણું મોઢું લલચાઈ જાય. ક્યારે માર્કેટમાં કેરી આવીને લઈ લઈએ. નાની ખાખડી તરીકે કહેવાય, ત્યારથી ખાવાનું ચાલુ કરીએ. અથાણા, પછી મોટી થાય એટલે આપણે શરબત બનાવીએ. આમપનના, કાચી કેરીનો બાફલો કે કાચી કેરીનું શરબત, કોઈ પણ રીતે આપણે એને પીએ, બહુ જ સારું છે. ગરમીમાં લૂ લાગી જાય, ડિહાઇડ્રેશન માટે કંટ્રોલ કરે છે કાચી કેરીનું શરબત. એવી આ કેરી, એના આપણે આજે 3 ટાઈપના અલગ અલગ શરબત હું બતાવીશ. એક તો કેરીને અનસાયન્ટ યુગમાં જે આપણા લોકો કરતા હતા, રાજા મહારાજાઓ કેરીને શેકીને કરતા હતા. બાફલો નહીં, પણ એને શેકીને રોસ્ટેડ કરીને એનું શરબત બનાવતા હતા. પછી ધીમે ધીમે આપણે કેરીને બાફીને બોઇલ કરીને શરબત કરીએ, એને બાફલો કહીએ, આમપન્ના કહીએ. અને કાચી કેરીનું પણ શરબત થાય. મારી રેસીપીસ 3 અલગ અલગ છે, બરાબર જોજો. આમાં બધા જ આમપન્ના બનાવતા હોય, હું અને તમે. આ કંઈ નવું નથી, પણ બધાના હાથની બધી વસ્તુ ફાઇન થતી હોય એવું જરૂરી પણ નથી. મારી ફ્રેન્ડ છે ને, હું પણ કેરીનો બાફલો બનાવું, પણ મારી ફ્રેન્ડ છે ને કિરણબેન મહેતા, એના ઘરે જ્યારે હું કેરીનો બાફલો પીઉં ને તો મને બહુ જ ભાવે. એટલે આજે હું એમની રેસીપીથી તમને બોઇલ કેરીને કેરી જે બનાવીશ, કિરણબેન મહેતાની રેસીપીથી બનાવીશ. રોસ્ટેડ કેરીની મારી રેસીપી છે, અને કાચી કેરીનું શરબતની પણ એક સરસ મજાની રેસીપી છે. તો સૌથી પહેલાં આપણે કાચી કેરી આવી સરસ લીધી છે બજારમાંથી. મેં તોતાપુરી લીધી. ઝાઝી કેરી ખાવી હોય ને તો તોતાપુરી લેવાની, કારણ કે એમાં શુગર ઓછી જાય અને કેરીનો પલ્પ વધારે આવે. કેરી વિટામિન સીથી ભરપૂર. હવે આવી કેરીને તમારે, મેં ધોઈને લઈ લીધી છે, એ પણ હું તમને બતાવીશ. આ રીતે સાફ કરો અને પછી આખી જ બોઇલ કરવાની છે. આ રીતે આના કાપા પાડવાના, એટલે પછી તમને હું બતાવીશ. આ રીતે એના ખાલી કાપા પાડો, સુધારવાની ઝંઝટ કરવાની નથી. બહુ ફાસ્ટ રેસીપી છે. આ રીતે કેરી થઈ ગઈ છે. હવે કુકર કરો. કેરી કે ખાટી વસ્તુ કોઈ દિવસ બોઇલ કરો ને સ્ટીલના વાસણમાં કરવાની, એલ્યુમિનિયમના વાસણમાં નહીં કરવાની. નોનસ્ટિકમાં કરો ચાલશે. હવે આ કુકરમાં થોડું તમે પાણી મૂકો અને એમાં આપણે આ જે કેરીના કાપા કરેલા હતા ને એ મૂકો, અને એમાં થોડું પાણી નાખો, અડધા કપ જેટલું. આ રીતે અને કુકર કરો બંધ. આ રીતે કુકરમાં આપણે સ્ટીમ નીકળે એટલે બરાબર સીટી ભરાવશો. એ રીતે કેરી બોઇલ કરવાની છે. અને હવે આપણે કુકર ફેરવી દઈશું બીજા ડીશ પર. હવે રોસ્ટેડ કેવી રીતે કરવાની છે એ પણ હું તમને આ કુકર થાય એટલી વારમાં સાથે સાથે બતાવું. આપણે આ જાળી લીધી છે. આ જ કેરી, એમાં કાપા નથી કરવાના, અને મેં થોડી રોસ્ટ કરી નાખી હતી, હાફ કુક. આ રીતે આપણે ગેસ ઉપર એને રોસ્ટેડ કરવાની છે. આખી કેરીને આ રીતે શેકાઈ જશે. આ કેરી શેકાય એ દરમિયાન હું તમને બતાવીશ કે એ માટે શું શું વસ્તુ જોઈએ છે. તો ગોળ, મિશ્રી લીધી છે. ખાંડમાં પણ કરી શકાય, પણ એ મિશ્રી વધારે હેલ્ધી છે. એને મેં જલ્દી પીગળે નહીં ને એટલે એનો પાવડર કરી નાખ્યો છે મસાલા મિક્સચર જારમાં. અને ગોળ લીધો છે, અડધો ગોળ નાખશો આપણે. ગોળ હેલ્ધી છે. અને મસાલામાં એમાં જોશે પિંચ ઓફ પુદીના લીવ્સ, આદુનો ટુકડો, લીંબુનો રસ છે, જીરું, આખું જીરું મેં શેકીને લીધું છે એનો પાવડર છે, સંચળ પાવડર અને ચાટ મસાલો અને આઈસ ક્યુબ. આટલી વસ્તુ આપણને જોશે, કારણ કે આજે આપણે 3 ટાઈપના શરબત બનાવવાના છે. એટલે હવે આ કેરીને તમે રોસ્ટ થશે એ તમે
આ રીતે એને ફેરવો. જે રીતે કુકરમાં કેરી મૂકી છે એ રીતે જ મેં અહીંયા પહેલાં બોઇલ કરી રાખી હતી, કારણ કે કુકર થતાં બહુ વાર લાગે, આપણી વિડીયોઝ લિમિટ છે. હવે આને સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરવાની છે, આનો પલ્પ કાઢવાનો છે. એનું પલ્પ કાઢવા માટે તમે આ રીતે પહેલાં તો એને હાથેથી આમ ચોળી નાખશો. અને આ બધી ચાલ અને હવે તમને ખબર પડી કે શું કામ આપણે કેરી છોલીને નથી લીધી. આપણું આ થઈ ગયું છે. હવે એને ગેસ બંધ કરો, પછી એ પણ કરો, કારણ કે કેરીને છોલીને રહીએ ને તો કેરીનો જે માવો છે ને એ થોડો એની છાલમાં તમે ગમે એટલી પાતળી છાલ કરો ને તો પણ જતો રહે. એટલે આપણે કેરીને આ રીતે સ્ટ્રેન કરવાની છે. હવે આને સીટી ભરો. ઓલવેઝ નોઝલ પ્રેશર નોઝલમાંથી વરાળ નીકળે, સ્ટીમ નીકળે પછી સીટી ભરવાની સેફટી માટે. આ રીતે બધું સ્ટ્રેન થઈ ગયું છે. અને હવે જે કેરીમાં આપણે થોડું પાણી મૂક્યું હતું ને એ પણ આમાં મૂકી દઈશું, નાખી દઈશું, એટલે બધું જ આપણું મસ્ત થઈ જશે. આપણું બોઇલ કરેલી કેરીનો પૂરો પલ્પ રેડી છે. એને તમે એક બાઉલમાં કાઢી લો. રીતે આને બાઉલમાં કાઢી લો. ત્યાર પછી હવે આપણે જોશું કે આપણે જે કેરી શેકેલી હતી અને સ્મોકી ફ્લેવર થાય. આ જ્યુસ બહુ એકદમ ટેસ્ટી લાગી. અત્યારે કેરી જે શેકાઈ ગઈ છે ને એની સ્મેલ પણ કંઈક અલગ છે. હવે આ સ્મોકી ફ્લેવરની કેરી છે ને એને ઉપરથી તમે આ રીતે એની બધી જ છાલ ઉતારી દઈશ. આની સ્મેલ તમે વિડીયોમાં સ્મેલ નહીં કરી શકો, પણ જે મને સ્મેલ આવે છે ને સો ડિલિશિયસ સ્મેલ. ગરમ પણ લાગે છે. આને પણ આ રીતે આપણે થોડા આઈસ ક્યુબ નાખશું, કારણ કે આપણને આ ગરમ લાગે છે. આમાં પાણી તો થોડું જરૂરી છે, એટલે આપણને એકદમ આ રીતે સ્ટ્રેનરમાં તમારે ઘસીને લઈ લેવાનું છે. હવે તમે 1 કિલો કેરી લઈ લો ને તો સ્ટોરેજ પણ કરી શકો, પણ આજે હું જે માપ બતાવું ને તમે કેરીની સાઈઝ અને વજન પ્રમાણે હું તમને પૂરું માપ બતાવીશ. એ રીતે તમારે પછી મસાલાનું માપ લેવાનું છે. રોસ્ટેડ કેરી કરી હતી ને એનો પલ્પ છે આ, એ આપણે એક બીજા બાઉલમાં કાઢી લઈશું. પાણી નાખશો ઠંડુ, કારણ કે આમાં બિલકુલ પાણી નહોતું, એટલે આપણને જરૂરી છે. અને આ બધું આ રોસ્ટેડ કેરીનું છે અને આ છે બોઇલ કેરીનો પલ્પ. એ કાચી કેરી જેની છાલ નથી ઉતારવાની અને ડાયરેક્ટ પીસીસ કરી નાખવાના છે. એનું પણ આપણે આજે શરબત બનાવીએ. આ કાચી કેરી જે આપણે આખી લીધી છે એની છાલ નથી ઉતારવાની, અને અલગ આ ત્રીજી ટાઈપનું શરબત કાચી કેરીનું, એને નાના નાના પીસ કરી નાખવાનું. આ રીતે આપણે આ કેરીના ટુકડા, બધા જ કેરીના ટુકડા નાના નાના કરી દીધા. હવે મિક્સચરમાં કે હેન્ડ બ્લેન્ડરમાં તમે કરી શકો, પણ કાચી કેરીનું શરબત મિક્સચરમાં કરશો તો એકદમ ગ્રાઇન્ડ થઈ જશે. બાકી આ જે પલ્પનું છે ને એ હેન્ડ બ્લેન્ડરમાં કરી શકો છો. આપણે આ પલ્પ જે કર્યો છે ને આ પહેલાં આપણે બનાવશું કાચી કેરીની જે બોઇલ કરીને બાફીને પલ્પ કર્યો છે ને એનું શરબત. એ મારો એક કેરી મેં નાનકડી લીધી હતી, એનું આ 1/3 કપ પલ્પ થયો છે. આ ટાઈપની કન્સિસ્ટન્સી રાખવાની છે પલ્પની. આ થોડા પાણી સાથે જે આપણે બાફો તો કેરી બાફી હતી એનું, એટલે આ જે હોય ને એના કરતાં શુગરનું માપ અડધું લેવાનું તમારે, જેટલો પલ્પ હોય એના કરતાં. એટલે આપણો આ 1/3 કપ છે તો આપણે એનાથી 1/3 કપ હાફ લેશું શુગરનું માપ. તો તમે સૌથી પહેલાં તો મિક્સચરમાં પિંચ ઓફ ફુદીનો નાખો. આટલા માટે આટલા પાન 7 થી 8 પાન જરૂરી છે. પછી તમે આ આપણો બોઇલ કરેલો જે પલ્પ છે એ નાખી દો. થોડું સંચળ નાખો, 1/4 ટીસ્પૂન જેટલું સંચળ નાખો. અને જીરું પાવડર, ચાટ મસાલો છે એ પણ 1/4 ટીસ્પૂન નાખો. અને આ જે જીરું પાવડર છે એ 1/2 ટીસ્પૂન નાખો. અને મેં સાકર જે દળીને લીધી છે, મેં તમને આગળ બતાવ્યું એ, કારણ કે આપણું આ 1/3 કપ છે ને એટલે 2
ટેબલ સ્પૂન આપણને જોશે સુગર, તો આપણે અડધું અડધું લઈશું. 1 ટેબલ સ્પૂન સુગર એન્ડ 1 ટેબલ સ્પૂન આપણે ગોળ નાખીશું. આમાં ગોળ નાખશું અને કેરી ખાટી જ છે, પણ લીંબુ આમાં નાખો એટલે બહુ ડિલિશિયસ લાગે. એટલે 1 ટીસ્પૂન લેમનનો રસ. આઈસ ક્યુબ નાખશો તમે, 6 થી 7 આઈસ ક્યુબ નાખો. મિક્સર કરો. આને તમે સ્ટોરેજ કરી શકો છો. જો તમને સ્ટોરેજ કરવું હોય ને તો આમાં આઈસ ક્યુબ નહીં નાખવાના અને વોર્મ વોટર નાખવાનું. અને પછી તમે 5 મિનિટ એને ધીમા ગેસે મૂકો તો પણ ચાલશે, ગોળ પીગળે એટલે. અને ના મૂકો તો પણ તમે કાચની બોટલમાં, આપણે ફુદીનો પણ નાખ્યો છે એટલે ફરી સ્ટ્રેન કરો. આપણે આને સ્ટોરેજ આજે નથી કરવાનું એટલે આપણે મિક્સચરમાં પાણી નાખીને લઈ લઈશું. બધું ધોઈને લઈ લેવાનું છે. સર્વિંગ કરીશું. હવે આપણે બનાવીશું જે આપણે રોસ્ટેડ કેરી કરી હતી ને, શેકેલી હતી, એનું બનાવીશું. એના માટે પણ તમે પહેલાં પિંચ ઓફ, આ મારી ફ્રેન્ડની રેસીપી છે, બોઇલ કરીને એના પરફેક્ટ એના માપથી મેં મસાલા બનાવ્યા. હવે આમાં આપણે થોડા ફુદીના લીવ્સ અને થોડું આદુનું ટુકડું, તમને ખબર છે આમ એને તમે નાખી શકો છો. અને બાકીના મસાલા એઝ યુઝ્યુઅલ, 1/2 ટીસ્પૂન જીરું પાવડર, 1/4 ટીસ્પૂન સંચળ એન્ડ 1/4 ટીસ્પૂન ચાટ મસાલો એન્ડ 1 ટીસ્પૂન લીંબુનો રસ. અને આ આપણું રોસ્ટેડ જે આઈસ ક્યુબ. અને આમાં આપણે ગોળ નહીં નાખીએ, આ તમને કંઈક ડિફરન્ટ ફ્લેવર. આમાં આપણે સુગર, જે મિશ્રી છે ને, તમે મિશ્રી પણ નાખી શકો. એમ આ એક હતું એટલે આપણે 2 ટેબલ સ્પૂન મિશ્રી નાખીશું. મિશ્રી 2 ટેબલ સ્પૂન મિશ્રીનો પાવડર. હવે આપણે એને ફરી આપણે મિક્સચરની જર કાપીને ચાલુ કરીશું. આઈસ ક્રશ થાય ને ત્યાં સુધી કરવાનું છે. આમ તો આપણો આમપન્ના ગાળેલું જ હતું, પણ આઈસ ક્રશ થાય. મિન્ટ લીવ્સ, પુદીનાના લીવ્સ બહુ જરૂર છે, બહુ હેલ્ધી, બહુ ઠંડા. અને કેરી તો ઠંડી જ છે, તમને ખબર ને, કુદરત પણ આપણી સાથે છે. તમે જો ગરમ પ્રદેશમાં કેરી થાય છે, ઠંડા પ્રદેશમાં ન થાય કેરી. આવું આ કેરી બહુ હેલ્ધી, બહુ હેલ્ધી. આ રીતે આ સ્મોકી ફ્લેવર, આની ફ્લેવર જ કંઈક અલગ આવશે. આમ પણ તમે આવું પણ બનાવજો, બંને બનાવજો. તમને જે પસંદ પડે એ પછી દરરોજ પીજો, તો એ માટે તમે બનાવો. અને આ તમે 1 કિલો કેરીનું બનાવીને લગભગ 8 થી 10 દિવસ તો ફ્રીઝમાં સારું જ રહે. આ જ પોઝિશનમાં તમે આવો જાડો પલ્પ કરો ને તો 8 થી 10 દિવસ સારું જ રહે. બધાને તમે ડાયરેક્ટ, તમને કેરી બોઇલ કરવાનો ટાઈમ છે નથી અને એકદમ ફટાફટ શરબત પીવું છે તો આ પણ બહુ ટેસ્ટી લાગે છે. કાચી કેરીનો તમે પિંચ ઓફ ફુદીનાના લીવ્સ ને આ કાચી કેરીના ટુકડા, કોઈ ઝંઝટ નથી, ફટાફટ છાલ પણ નથી ઉતારવાની અને થઈ જાય છે. અને એમાં એઝ યુઝ્યુઅલ 1 ટીસ્પૂન લેમન જ્યુસ, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર, 1/2 ટીસ્પૂન, તો આમાં આપણે આખું 1 ટીસ્પૂન પૂરું લઈશું જીરા પાવડર અને 1/2 ટીસ્પૂન ચાટ મસાલો. અને આમાં પણ શુગર આપણું આખું બાઉલ ભરીને હતી, સેમ માપ હતું, એટલે આમાં પણ તમે 2 ટેબલ સ્પૂન લઈ શકો છો. આમાં પણ તમારે અડધો ગોળ નાખવો હોય તો અડધો ગોળ નાખી શકો છો, અને શુગર પૂરો ગોળ નાખવો હોય તોય નાખી શકો છો. અને આઈસ ક્યુબ
આદુનો આપણે આદુ પણ નાખશું. આપણે જોઈએ આનો કલર એકદમ એની જે છાલ હતી ને એટલે ગ્રીન આવ્યો. હવે આમાં થોડું પાણી નાખો. ઠંડુ પાણી લેવાનું છે કારણ કે શરબત આપણે બધા ચીલ પીવાના છે. હવે આને પણ સ્ટ્રેનરથી ગાળી લો. પલ્પ રેડી છે. આજે આપણે રોસ્ટેડ કર્યો તો રોસ્ટેડ મેંગો કરી હતી, કાચી કેરી એનો પલ્પ છે. આ આપણો બોઇલ કરી હતી એનો પલ્પ છે. અને આપણે ખાલી કાચી કેરી, ફ્રેશ કાચી કેરીની જ્યુસરમાં. તો એના માટે સૌથી પહેલાં આપણે ત્રણેય જ્યુસ જોઈશું. બધા ગ્લાસમાં આઈસ ક્યુબ નાખો. આ બધું છે ને બહુ ચીલ, બહુ ફાઇન લાગે. તમે ત્રણેય જશો. આપણું બોઇલ કરેલું કેરી આ પલ્પ છે એટલે તમારે આટલો અડધો ગ્લાસ નાખવાનો છે અને અડધો ગ્લાસ પાણી. આ આદુ નથી અને ગોળ અને અડધો ગોળ અડધી ખાંડ. સો હેલ્ધી. મારી ફ્રેન્ડની રેસીપી છે મેં તમને કીધું એમ. તમે પણ પીશો તો કહેશો કે બહુ ફાઇન બને છે. આ જ રીતે આ પલ્પ તમે બાકીનો કાચની બોટલમાં ભરી શકો છો, ફ્રીજમાં રાખી દો. આ આપણી રોસ્ટેડ કેરીનો પલ્પ છે એ પણ એટલો જ નાખવાનો છે. એમાં આપણે આદુ નાખ્યું છે, જીરું વધારે નાખ્યું છે થોડું. આ પણ એટલું હેલ્ધી છે. અને આ આપણો કાચી કેરીનો આખો કલર ગ્રીન. છે ને ડિલિશિયસ છે ને કાચી કેરીનું મસ્ત શરબત. 3 રીતે અલગ અલગ રીતે બનાવ્યું છે. તમને જે રીતે પસંદ હોય એ રીતે પીજો, પણ પીજો ચોક્કસ ગરમીમાં. સો ડિલિશિયસ. ડૉક્ટર સાહેબ ચલો તમે કયું ટેસ્ટ કરશો? ठंडा ठंडा कूल कूल स्पेशल फॉर समर वेदर 3 टाइप ऑफ रो मैंगो शरबत वेरी नाइस हेल्थी एंड कूल कूल. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારો વિડીયો ગમ્યો ને તો એક લાઈક ચોક્કસ આપજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, જેથી મારી અવનવી રેસિપીસ જલ્દી તમને જોવા મળે. ફરી મળીએ નવી રેસિપી સાથે.